નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube ચેનલમાં। હવામાન વિભાગ દ્વારા ચોમાસાને લઈને જાણકારી આપવામાં આવી છે। તો મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતના ખેડૂતો માટે ચોમાસાને લઈને સારા સમાચાર સામે આવી રહ્યા છે। કેરળમાં ચોમાસું આગળ વધી રહ્યું છે। ચોમાસું 29 મે સુધીમાં કેરળમાં પહોંચી ગયું હતું, ત્યારે ગુજરાત તરફ આગળ વધવાને લઈને સારા સમાચાર સામે આવી રહ્યા છે કે કેરળથી વધીને ચોમાસું આજે કર્ણાટક પહોંચી ગયું છે। જો કે 5 જૂન સુધીમાં ચોમાસું કર્ણાટક પહોંચતું હોય છે, પણ આ વર્ષે 5 દિવસ વહેલા એટલે કે 31 મેના રોજ ચોમાસું કર્ણાટક પહોંચી ગયું છે અને ગુજરાતમાં ચોમાસું 15 જૂનની આસપાસ પ્રવેશ કરતું હોય છે। પરંતુ ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું હોવાથી આ વખતે 11 થી લઈને 13 જૂન વચ્ચે ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે 17 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું નિયમિત થઈ જશે, એવું હવામાન વિભાગ દ્વારા આ વખતે આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ચોમાસું કેવું રહેશે તેને લઈને મહત્વના અપડેટ આપવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસું સારું રહેશે। આ વખતે દેશમાં 103% જેટલો વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે। જો ગુજરાતમાં જૂન મહિનામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા જૂન મહિનામાં વરસાદને લઈને અનુમાન કરવામાં આવેલ છે કે હવામાન વિભાગના મોડેલ પરથી કહી શકાય કે ગુજરાતના કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સારો વરસાદ થઈ શકે અને જૂન મહિનામાં સારો વરસાદ થઈ શકે। સામાન્ય કરતાં વરસ સારું રહેશે અને વરસાદ પણ સારો પડશે। હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઉપરાંત હવામાન વિભાગનું કહેવું છે કે 1 અને 2 જૂને ગરમીનું પ્રમાણ વધશે, તેમજ 2 જૂન બાદ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, જેને લીધે ગરમીનું પ્રમાણ ઘટશે અને ઉકળાટ યથાવત રહેશે અને હવામાનમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળશે। જો મિત્રો, આપને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવી પૂરતી માહિતી ચેનલના માધ્યમથી